તો આજે તો સવારમાં પહેલાં ઉઠીને ભગવાનને પગે લાગી લીધું અને કરી લીધો દવો. પછી તો આપણે હતા ફૂલ મોજમાં, તો કીધું ચાલો થોડોક ડિસ્કો કરી લેવી. ડિસ્કો કરતાં કરતાં આ શું થઈ ગયું, અરે પછી લગાવી લીધી સનસ્ક્રીન રોજની જેમ, કારણ કે ખાવાનું પડવી. પછી લગાવી લીધું થોડુંક અત્તર, સુગંધ મસ્ત આવે. પછી આપણું ટિફિન થઈ ગયું હતું રેડી. તો ટિફિન લઈને આપણે નીકળી ગયા બિલ્લો રાણી પાસે. બિલ્લો રાણી થઈ ગઈ હતી હુગરી, તો આપણે એને ચમકાઈ દીધી ઘર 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 ઘર. આ તો સાપ જ નથી થતી મારી બેટી લે. પછી ઓફિસ પૂગીને પછી લંચનો ટાઈમ થઈ ગયો, તો આપણે લંચ કરી લીધું. પછી આવતો તો કંટાળો, તો કીધું ચાલો થોડી રીલ્સ જોઈ લીધી, કારણ કે આપણે રીલ્સ જોવું તો આપણે રોજની ટેવ છે, કામ થાય કે ના થાય. પછી આવી ગયા હતા ઘરે જઈને જવાનું તો એક મિત્રને બસ સ્ટેન્ડે મૂકવા, કારણ કે જવું તો એને ગામડે, કારણ કે એને ગામનો હરક પદુડીનો બહુ છે. ગામડે જવું એટલે એ ફટાફટ ભાગે. આવી ગયા બસ સ્ટેન્ડે બસ મળી નહીં, તો પાછા બીજા બસ સ્ટેન્ડે આવ્યા. જ્યાં જોયું તો અંદર બસ હતી, તો એક બસ તો ઊંધી હાલતી હતી, સીધી હાલવાની, કારણ કે એક કાકાને બસ વચ્ચે વાંકા જગ્યાએ થઈ ગઈ હતી. કાકા વાં હેલે